ओम हिंगूले परम हिंगूले अमृत रूपिणी तनु शक्ति मनः शिवे श्री हिंगूलाय नमः। आजना वीडियो में आपणे लुबणी आड़ी कहेवाती मां हिंगळाजना परचानी वात करीशुं। तो आ वार्तानी शुरुआत थाय छे घणा वर्षो पहला सौराष्ट्रनी अंदर तुलसी श्यामनी पासे थोरना नेहडामां 60 वर्षनो सांकड़ो नामनो गढवी रहेतो हतो। बधा लोको तेने त्यां आई भगवतीनुं भजन करता हता। एक वखतनी वात छे, सांकड़ो गढवी सीममांथी भेंसो लई घेर आवे छे। भैंसोने खीले बांधी हाथनी लाकड़ी ओसरीमां मूके छे। थांभलीना टेके आडा पड़ीने आँखमांथी आँसुड़ा साथे निसासो नाखीने बोले छे, हे मारी मावड़ी, आ जगतना मेणा हवे नथी खमाता। सवारमां नेहड़े नीकळू त्यां लोको वांछियाना मेणा संभळावे छे। मारी मावड़ी, तारा खजाने क्यां खोट छे? मारी शेर माटीनी खोट पूरी कर। सांकड़ा गढवीनी पत्नीए आ जोयुं अने कह्युं, चारण, आ मरद थई आँसुड़ा केम पाड़ो छो? गढवी बोल्यां, चारणियाणी, हवे मेणा सहन नथी थता। आपणे मावळीने धूप दीप करीए छीए अने आजीजी करीए छीए, तोय पगलानो पाडનાર નથી આપ્યો, એનું દુઃખ છે। તો ગઢવીના પત્ની બોલ્યા, તમે આમ રડશો તો મારું શું થશે? હું તો માં છું, મારો ખોળો ખાલી નથી। આપણા નસીબમાં સંતાન સુખ લખવાનું વિધાતા ભૂલી ગયા હશે, એમાં બિચારી માં શું કરે? જેવી લોબણીયાણીની મરજી। ગઢવીએ કહ્યું, મને સંતાન નથી એનું દુઃખ નથી, પણ મારું આયખું પૂરું થવા આવ્યું છે, પછી મારી માતાના ધૂપદીપ કોણ કરશે? એ વાતે રડવું આવે છે। ગઢવીના પત્નીએ નિસાસો નાખ્યો, ધણી, જરૂર આપણી ભક્તિમાં કોઈ ખોટ હશે, નહીતર માતાજી હાજરા હજૂર આવીને આપણા કોડ પૂરા કરે। ગઢવીએ કહ્યું, હવે તો માની સામે થવું છે, મારી માં કાં તો વંશ વધાર કાં તો અમારા પ્રાણ લઈ લે। ગઢવીની પત્નીએ કહ્યું, ધણી, શક્તિ સામે ન થવાય, માં લોબણીયારી આપણા દુઃખ જરૂર ભાગશે। ગઢવી બોલ્યા, એ ભરોસે તો આ સુધી જીવતો છું, પણ માએ તો મુખ ફેરવી દીધું છે। ગઢવીના પત્નીએ કહ્યું, હું ચારણી આણી છું, જાઓ તમે બલુચ વિસ્તારના ડુંગરા ઉપર, માં હિંગળાજ બેઠી છે, એનો આશરો લો, એની આરાધના કરો, એ જરૂર આપણી ઈચ્છા પૂરી કરશે, માને મનાવીને જ પાછા આવજો। ગઢવીએ કહ્યું કે માની સાચા મનથી ભક્તિ કરીશ, માવડી મને દર્શન આપશે એટલે શેર માટીની ખોટ પૂરવાનું વચન માગીશ। ગઢવીની પત્નીએ કહ્યું કે માં ત્યાં પ્રસન્ન ન થાય તો તમારો દેહ ત્યાં જ પૂરો કરજો અને હું અહીં મારી જીવનલીલા સંકેલી લઈશ, જાઓ, મારું તમને વચન છે, મને શ્રદ્ધા છે, માં હિંગળાજ આપણા દુઃખ જરૂર દૂર કરશે। આમ કહી સાંકળો ગઢવી પત્નીને મૂકી માને મનાવવા ચાલી નીકળ્યા। ગઢવી કહે છે કે માળી, તારો છેડો ઝાલ્યો છે, મારો વિશ્વાસ બનાવી રાખજે, તારે જેટલા દુઃખ આપવા હોય એટલા આપજે, પણ તારા ડુંગરે પહોંચાડજે। સાંકળા ગઢવીએ સૌરાષ્ટ્રનો સીમાડો મૂકી દીધો છે। ચાલતા ચાલતા રણપ્રદેશ આવે છે। જેમ ગાયને મળવા વાછડો દોટ મૂકે એમ ગઢવીએ માં માં કરતા માં સામે દોટ મૂકી દીધી છે। ધીમે ધીમે દિવસો પસાર થવા લાગ્યા, 3 મહિના થઈ ગયા। ગઢવી કહે છે, માળી, હું તો ઊંઝાઈ ગયો છું, 3 મહિના થઈ ગયા, તારો ડુંગરો ક્યારે આવશે? માળી, માં હિંગળાજ, હવે તો તું જ સાચો માર્ગ બતાવ, 4th મહિનો પૂરો થયો। આમ કરતા કરતા 6ઠો મહિનો બેઠો, ત્યાં ગઢવીને સામે કોઈ આવતું દેખાય છે। ગઢવી ખુશ થઈ ગયા, તેણે માણસને કહ્યું, જય માતાજી। માણસે કહ્યું કે ચારણ, જાત્રા કરવા નીકળ્યા છો અને આમ પગમાં લુગડા શું કામ બાંધ્યા છે? ચારણે કહ્યું, માં હિંગળાજની જાત્રા કરવા નીકળ્યો છું, પણ 3 માર્ગ ભેગા થયા એટલે મૂંઝાઈ ગયો, ત્યાં તમે મળી ગયા। માણસે કહ્યું, માં હિંગળાજનું નામ લઈ વચલા માર્ગે ચાલી નીકળો। આ બાજુ નેહડામાં ચારણની પત્નીએ આઈનો અખંડ દીવો કર્યો છે અને કહે છે, મારી માં, તારા ભરોસે જીવું છું, મારો ચારણ તારા દરબારમાં આવે છે, એને ખાલી હાથે ન મોકલતી, તારા નામને લાંછન ના લગાડતી। આ બાજુ વૈશાખના તડકામાં રણની રેતી ગરમ થઈ ગઈ છે। ચારણે આંખમાં આંસુ સાથે રણમાં દોટ મૂકી છે। પગમાં સોપારી જેવડા ફોડલા પડી ગયા છે, પગમાં છાલા પડી ગયા છે, પગમાં ચાલવાની હિંમત રહી નથી। ચારણે કહ્યું, માં, 6 મહિના થઈ ગયા છે, મારામાં ચાલવાની હિંમત નથી, મારી શ્રદ્ધા ડગી ગઈ છે, હું તારા ડુંગરે નહીં પહોંચી શકું, માં, તારા દીકરા સામે જો, તારા ડુંગરેથી ઉતરી નીચે આવ, જય હિંગળાજ, જય માં હિંગળાજ। આમ કહેતા કહેતા ગઢવીની આંખો બંધ થઈ ગઈ। આ બાજુ માં હિંગળાજ જાગી ગઈ। સાંકળા સામે માએ નજર માંડી, ત્યાં ચારણમાં નવો જીવ આવ્યો, પગ સાજા થઈ ગયા। ગઢવી બેઠા થઈ ફરીથી માતાજીના ડુંગરે ચાલવા માંડ્યા। હવે તો તેમને માતાજીના ડાકલા વાગતા હોય, મંદિરની ઝાલર ગુંજતી હોય એવો આભાસ થતા તેમને નક્કી થઈ ગયું કે હવે તો મારી માં બોલાવે છે। 6ઠા મહિનાનો છેલ્લો દિવસ છે અને કહેવાય છે કે સાંકડાને અને માતાજીને 2 ફલાંગનું જ અંતર રહી ગયું છે। ચારણ રાજી થઈ ગયા, મારી માં આવી ગઈ। ડુંગરે ચડતા ભેખડો ઉપર તેમણે દોટ મૂકી, ઓટલા ઉપર આવી માતાજીની મૂર્તિ ઉપર 2 હાથ મૂકી
તેમણે માતાજીને આંસુડે નવડાવી દીધા। ગઢવીએ કહ્યું, મારી જાગ હિંગળાજ, તારો દીકરો 6 મહિને તારા ડુંગરે પહોંચી ગયો છે, મને દર્શન આપ માવડી, તારે ના આવવું હોય તો આ મારું માથું ફોડું છું, લે માળી। એટલામાં તો માં બોલ્યા, ઉઠ દીકરા, તારી ભક્તિથી હું રાજી થઈ, માના દ્વારે માથા ન પછાડાય, દીકરા હું તારી હિંગળાજ માતા બોલું છું, દીકરા બેઠો થા, તારી માં બોલાવી છે। ગઢવી બોલ્યા, માં તમે મને દેખાતા નથી, તમે મારી હિંગળાજ માવડી હોય તો મને દર્શન આપો ને, તમારે કોની બીક છે, માં મારો વાંક શું છે, તમે મારી સામે કેમ નથી આવતા। માં સામે આવ્યા અને તેમણે ચારણને બેઠા કર્યા, ચારણ ખૂબ ખુશ થઈ ગયા। માં બોલ્યા, ચારણ ઈચ્છા હોય તે માગો, તમને ખાલી હાથ નહીં મોકલું, તારી અને તારી પત્નીની અખંડ ભક્તિ અને શ્રદ્ધાથી હું ખૂબ પ્રસન્ન થઈ છું, તમે માગી લો। ગઢવી બોલ્યા, હે મારી માવડી, આવ્યો હતો દીકરો માંગવા, પણ દીકરો નથી માંગવો, ક્યાંક મોટો થઈ તારું ભજન ન કરે અને કપાતર પાકે તો માં મારો નેહડો લાજી મરે, પણ માં તમારા જેવી દીકરી આંગણામાં રમતી હોય તો કેવી શોભે, દીકરી તો વાલનો દરિયો કહેવાય, કંઈ આપવું હોય તો તમારા જેવી એક દીકરી આપો તો શેર માટેની ખોટ પૂરી થઈ જાય। માં કહે, ચારણ દીકરી તો આપું, પછી તો તું રાજી થઈ જઈશ ને બાપ। ચારણે કહ્યું, માળી સાંભળો, તમે મને બાપ કીધો એટલે હવે દીકરી આપવી હોય ને તો મારે આંગણે દીકરી થઈને તમે જ આવો। માં બોલ્યા, ચારણ તમે મારા બાપ ને હું તમારી દીકરી, તમારા નેહડે હું અવતાર લઈશ, આ મારી હિંગળાજનું વચન છે। ગઢવી બોલ્યા, માળી ધન્ય છે તમને, મારા ચારણનો મનખો સુધરી ગયો। માતા બોલ્યા, ચારણ તારે મને એક વચન આપવું પડશે, પછી જ તારા આંગણે દીકરી થઈને હું અવતરીશ। ચારણ બોલ્યા, બોલો માં, તમે કહો તે બધાએ વચન પાડવા તૈયાર છું। માં બોલ્યા, ચારણ હું અવતાર ધરી તારા નેહડે આવીશ, પણ તું મને ઓળખી જઈશ ને। ચારણે કીધું, અરે મારી માં, તમને તો કેમ બોલાય, જલ્દી મારા નેહડે કુમકુમ પગલા પાડો। માતાએ તથાસ્તુ કહ્યું, માએ દીવો પ્રગટાવ્યો, સાંકડા ગઢવી ઘેર પરત ફર્યા। 9 મહિના પૂરા થયા, એક વખતનું રાતનું ટાણું આવ્યું, સાંકડા ગઢવીને ત્યાં માતાજીએ જન્મ લીધો। સવા વેંતની કાયા છે, પણ મોઢામાં લોઢાના દાંત છે, કાળું દુબળું શરીર છે। કહેવાય છે કે માએ જન્મતા વેંત નાની કાળી લુગડી ધારણ કરી હતી, કપાળમાં કંકુની છાપ છે, માએ અવતાર ધારણ કર્યો। કહેવાય છે કે નેહડામાં બીજા 2-4 આઈ હતા, એમને બીક લાગી કે આવી તે કંઈ દીકરી હોય, અને તેમણે એ દીકરીને ઉકરડામાં નાખી દીધી। ઉકરડામાં દાટી દીધા પછી માએ ચારણને પરચો પૂર્યો। કહેવાય છે કે રમતા માળીએ ચારણને કીધું, ચારણ મારું વચન ભૂલી ગયો ને, મને ન ઓળખી શક્યો ને, જો હું તારા નેહડે અવતરી, પણ તારા સગાઓએ મને ઉકરડામાં દાટી દીધી। ચારણ ઊભો થા, દીકરા મને બહાર કાઢ। ગઢવી બોલ્યા, માં મને માફ કરી દો, હું નેહડામાં હાજર ન હતો એટલે તમને ઓળખી શક્યો નહીં, હમણાં જ હું તમને બહાર કાઢું છું, માં આ ભાગ્યાઓને માફ કરી દે। માએ તથાસ્તુ, માતાજીના અમર શબ્દો સાંભળી હાથી ઘોડે ગઢવી આવ્યો, ઉકરડો ઉથમાયો, ત્યાં તો મરક મરક માં હસતા હતા। ગઢવીએ માફી માગી અને વિનવવા લાગ્યા। માએ કહ્યું, ચારણ હવે હું તારી માં નથી, પણ દીકરી થઈને આવી છું, તમે મારા બાપ છો। ગઢવી બોલ્યા, ભલે બેટા, પણ તમારું નામ આપણે શું પાડશું? માએ કહ્યું કે મારું નામ વરવડી રાખજો, લોકો મને વરુડી નામે પૂજશે અને હું બધાના દુઃખ ભાગીશ। આમ માતાએ સાંકળા ગઢવીને ત્યાં જન્મ લીધો, માતાજીનું નામ વરુડી પાડ્યું। માતાએ કહ્યું કે બાપુ, મારે તમારી અને મારી વાત ઇતિહાસમાં અમર રાખવી છે। માતાએ વચન આપ્યું અને કહ્યું કે જે દિવસે જૂનાગઢમાં રા નવગણનું રાજ આવે તે દિવસે જગતમાં હું પરચો પૂરીશ, નવગણ 9 લાખ ઘોડાની ફોજ લઈ જાહલને છોડાવવા જાય તે દિવસે ભમરિયા ભાલા ઉપર કાળી ચકલી બનીને બેસીશ, દરિયામાં નવગણ પોતાનો ઘોડો નાખે ત્યારે આગળના પગે પાણી પછાડું અને પાછળના પગે ધૂળની ડમરીઓ ઉડાડી અને સિંધમાં જઈ સુમરાને મારી નવગણની બેન જાહલને પાછી લઈ આવું ત્યારે મારું નામ જગત જાણશે, હું જ માતા વરુડી ને હું જ માતા હિંગળાજ, આ મારી વરુડીનું વચન છે। ઇતિહાસ સાક્ષી પૂરે છે, જગતમાં કોઈ હિંગળાજનું નામ લઈ યાદ કરે ને તો તેનો બેડો પાર થઈ જાય છે। માં વરુડીમાંથી માતા હિંગળાજ બની સૌની રક્ષા કરનાર દેવીને સતસત વંદન। આશા રાખું છું કે આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે, જો પસંદ આવ્યો હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો આ ચેનલ ઉપર આવવાના છે। તો માં વરુડી અને હિંગળાજને ઘણી ખમ્મા, જય માં હિંગળાજ। તમારો કિંમતી સમય આપવા માટે ધન્યવાદ। વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે। તમે કોમેન્ટમાં નવા વિડીયો માટે ટોપિક પણ સજેસ્ટ કરી શકશો। આભાર।